कोरोना पर सुओ मोटो नी जाहिरत नी अर्जी पर हाईकोर्ट में सुनावणी शुरू। गत रोज हाईकोर्ट में सरकारे सोगंदनामू रजू कर्यु हतु। चीफ जस्टिस विक्रमनाथ और जस्टिस भार्गव कारियानी खंडपीठ समक्ष सुनावणी चाली रही है। सुओ मोटो अर्जी में पक्षकार तरीके जोड़वा हाईकोर्ट एडवोकेट एसोसिएशन की रजूआत। तो कोरोना पर सुओ मोटो की जाहिर हित की अर्जी पर हाईकोर्ट में सुनावणी शुरू थई गई है। गत रोज हाईकोर्ट में सरकारे सोगंदनामू रजू कर्युं हतुं। चीफ जस्टिस विक्रमनाथ और जस्टिस भार्गव कारियानी खंडपीठ समक्ष सुनावणी चाली रही है। सुओ मोटो अर्जी में पक्षकार तरीके जोड़वा हाईकोर्ट एडवोकेट एसोसिएशन की रजूआत। एडवोकेट जनरले कहूं कि मीडिया रिपोर्ट में वधु पड़ती वरवी स्थिति बतावे छे। एडवोकेट जनरल की बात साथे चीफ जस्टिस से असहमति दर्शावी छे। मीडियाना रिपोर्ट ने सदंतर अवगणी न शकीए। हाईकोर्टनुं अवलोकन जे स्थिति छे तेज मीडिया में बतावामां आवी रही छे। रेमडेसिविर पर हाईकोर्टे कह्युं के क्यांथी मळशे इंजेक्शन ते हाल जणावो। तो आज मुद्दे संवाददाता दिव्या चौहान फोनलाइन पर। दिव्या, कोरोना पर सुओ मोटोनी जाहेरहितनी अरजी पर हाईकोर्ट में सुनावणी शुरू थई गई छे, शुं विगतो प्राप्त थई रही छे दिव्या? अंकुर, सौथी मोटा समाचार छे, कही शकाय के सुओ मोटो ने लईने हाईकोर्ट में जे जाहिर हितनी अरजी करवामां आवी हती, राज्य सरकार द्वारा जे एफिडेविट रजू करवामां आव्युं हतुं, परंतु एफिडेविट थी कोर्ट नाराजगी व्यक्त करी छे अने कोर्टे सरकार नी झाटकणी काढता कह्युं छे के 15 मार्च थी सतत कोरोनाना केसो छे ते रॉकेट गतिए आगळ वधी रह्या छे, त्यारे केन्द्र सरकार नी पण गाइडलाइन नुं पालन हजी सुधी करवामां आव्युं नथी अने कोर्ट द्वारा पण अलग अलग जे सूचनो आपवामां आव्या, परंतु तेनुं अमलीकरण न थवाना कारणे आखरे राज्यमां कोरोनानो विस्फोट थयो छे, कोरोना सुनामी आवी छे, तेनी पाछळ जवाबदार मात्र सरकार ज छे। आ प्रकारनी निवेदन सौथी मोटुं छे ते कोर्टनुं सामे आवी रह्युं छे, साथे ज मीडियाना जे अहेवालो हता ते पण कंई खोटा नथी, आ बाबत कोर्टे पण स्वीकारी छे। महत्वनुं छे के 108 ની જે લાંબી કતારો જે જોવા મળતી હતી તે પણ અત્યાર સુધીમાં જે યથાવત આ સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે રાજ્ય સરકારના જે એફિડેવિટ છે તેને લઈને કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે અને જે કોર્ટના જે સૂચનો હતા તેનું હજી સુધી પાલન સરકાર દ્વારા કરવામાં નથી આવ્યું, આ બાબતની ઝાટકણી છે તે હાઈકોર્ટે અત્યારે સરકારની કાઢી છે। સરકાર દ્વારા પણ રજૂઆતો અત્યારે કરવામાં આવી રહી છે, કોર્ટમાં હજી સુનાવણી ઓનલાઈન મારફતે ચાલુ છે। જી जी बिल्कुल दिव्या, समग्र माहिती साथे जुड़ा बदल आपनो आभार। गत रोज हाईकोर्ट में सरकारे सोगंदनामू रजू कर्यु हतु। चीफ जस्टिस विक्रमनाथ और जस्टिस भार्गव कारियानी खंडपीठ समक्ष अत्यारे सुनावणी चाली रही छे। सुओ मोटो अरजी में पक्षकार तरीके जोड़वा हाईकोर्ट एडवोकेट एसोसिएशन ने रजूआत करी छे। एडवोकेट जनरले कह्युं के मीडिया रिपोर्ट में वधु पड़ती वरवी स्थिति बतावामां आवी रही छे, त्यारे एडवोकेट जनरल नी बात साथे चीफ जस्टिसे असहमति दर्शावी छे। मीडियाना रिपोर्ट ने सदंतर अवगणी न शकीए, जे स्थिति छे तेज मीडिया में बतावामां आवी रही छे। अने साथे ज एक विधक सवाल ए पण कर्यो छे के रेमडेसिविर पर हाईकोर्टे कह्युं के क्यांथी इंजेक्शन मळशे ते जणावो, कारण के रेमडेसिविर इंजेक्शन माटे लोको वलखा मारी रह्या छे, लांबी लांबी कतारो लागी रही छे, हॉस्पिटल्सनी बहार आजीजी करी रह्या छे के रेमडेसिविर इंजेक्शन मळी जाय पोतारा स्वजन माटे, परंतु नथी मळी रह्या अने अत्यारे परिस्थिति वणसी रही है, तो तेने लईने हाईकोर्टे सरकार की झाटकणी काढ़ी है। तो आज मुद्दे संवाददाता दिव्या चौहान फोनलाइन पर जोड़ाया है। दिव्या, अत्यारे सुनावणी शुरू थई गई है अने जे रीतनी सुनावणी शुरू थई गई है अत्यारे चीफ जस्टिस रितसरना खखड़ावी रह्या है, कही रह्या है कि शा माटे साचू चित्र बतावामां नथी आवी रह्युं, साचा अवलोकन शा माटे नथी बतावामां आवी रह्या? दिव्या, अंकुर, खूब गंभीर बाबत अत्यारे सामे आवी रही छे। राज्य सरकार द्वारा जे 61 पानानु एफिडेविट छे ते कोर्ट मां रजू करवामां आव्यु, परंतु कोर्टे आ एफिडेविट ने अवगण्यु छे, एटले के कोर्टे एफिडेविट ने नाराजगी व्यक्त करी छे, त्यारे सरकारे पोतानो लूलो बचाव करता कह्युं छे के अमे जीएमडीसी ग्राउंड उपर कोरोना टेस्टिंग छे ते करी दीधुं छे, साथे हॉस्पिटल बांधवानुं पण आयोजन छे ते 15 दिवस पहेलाथी ज अमे करी देवानुं चालू करी दीधुं छे। राज्य सरकार आ बाबतने खूब गंभीर अने संवेदनशील रीते लई रही छे, परंतु तमाम बाबतोने कोर्टे नकारी छे अने
ના કોર્ટને ઝાટકણી કરતા કહ્યું છે કોર્ટે રાજ્ય સરકારને કે તમારી જે કામગીરી છે તે ખૂબ જ ઢીલી ગતિની કામગીરી ચાલી રહી છે, સાથે સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટ જો કહેતી હોય કે ગાઈડલાઈનનું પાલન કરો પરંતુ રાજ્ય સરકાર છે તે આ બાબતને ગંભીરતાથી લેતી નથી. આ મહત્વપૂર્ણ નિવેદન આજે કોર્ટ દ્વારા સરકારને આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે જે ગાઈડલાઈનનું પાલન કરવાનું જે કહ્યું છે તે રાજ્યમાં હજી સુધી તેનું પાલન નથી થયું, જે બાબતની કોર્ટે પણ એક તરફી નોંધ લીધી છે. રાજ્ય સરકાર દ્વારા જે એફિડેવિટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે તેમાં કોઈ પણ બાબતનો યોગ્ય ઉલ્લેખ પણ કરવામાં નથી આવ્યો. આ કોર્ટે પણ આ બાબતને સ્વીકાર્યું છે, એટલે કે સીધા અર્થમાં કહી શકાય કે રાજ્ય સરકારના એફિડેવિટથી કોર્ટને નારાજગી સામે આવી છે અને એફિડેવિટમાં તમામ જે મુદ્દાઓ છે તે બાબતને લઈને પણ કોર્ટે બેદરકારી એક પ્રમાણની બેદરકારી છે તે જોવા મળી રહી છે. સાથે સાથે જે ઇન્જેક્શનની અછત જે સામે આવી રહી છે હજી પણ પરિવારજનો સુધી ઇન્જેક્શનો છે તે પહોંચતા નથી. એક તરફથી સરકાર દ્વારા કહેવામાં આવે છે કે તમામ જે કોરોનાગ્રસ્ત હોય તેવા દર્દીઓને ઇન્જેક્શન લેવાની જરૂર નથી, જેને ખૂબ ગંભીર અસર થઈ છે કોરોનાની તેવા દર્દીઓને જ રેમડેસિવિર ઇન્જેક્શનનો ઉપયોગ કરવાનો છે. તો પછી શા માટે ડોક્ટરો તરફથી પણ આ જ ઇન્જેક્શનનું માર્ગદર્શન આપવામાં આવે છે? અમૃત સમાન રેમડેસિવિર ઇન્જેક્શન છે તે બનાવી દેવામાં આવ્યું છે અને લોકોની જે લાંબી કતારો અત્યારે જોવા મળી રહી છે, શા માટે આ લાઈનો જોવા મળી રહી છે, લોકોની ભીડ જો થઈ રહી છે, તમામ બાબતોને લઈને કોર્ટે આજે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે. હજી પણ કોર્ટમાં સુનાવણી જે છે તે ચાલી રહી છે. ઇન્જેક્શન બાબતે પણ કોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે. તો કોવિડના નિયમોનું જે પાલન કરાવવાનું હોય છે તે રાજ્ય સરકાર હજી સુધી કેમ નથી કરાવતી? કેન્દ્ર સરકારે તમામ જે નિયમો છે તે પાલન કરાવવા માટે રાજ્ય સરકારને સૂચના આપી હોય તો પછી રાજ્ય સરકાર આ કામગીરી કરવામાં કેમ ઢીલી પડે છે? આવા અલીક સવાલો અત્યારે કોર્ટમાં ઉભા થયા છે. રાજ્ય સરકારની ઝાટકણી છે તે કોર્ટ દ્વારા કાઢવામાં આવી રહી છે. એફિડેવિટમાં પણ નારાજગી છે તે કોર્ટની સામે આવી રહી છે અને સતત એક તરફ 15 માર્ચ પછી જો કોરોનાના કેસો વધ્યા છે તો રાજ્ય સરકાર અત્યાર સુધીમાં શું કામગીરી કરી? હાઈકોર્ટની બહાર તમામ જે અત્યારે કહી શકાય કે હાઈકોર્ટમાં પણ અત્યારે આ બાબતને લઈને સરકારનો ઉધડો છે તે લેવાઈ રહ્યો છે. 108ની જેમ લાંબી કતારોના જે દ્રશ્ય સામે આવી રહ્યા છે, તો બીજી તરફ જો SOPનું પાલન કરવામાં આવ્યું હોત તો કદાચ આ દ્રશ્યો જોવાનો વારો ન આવ્યો હોત. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે. રાજ્ય સરકારની ઝાટકણી પણ કોર્ટ દ્વારા કાઢવામાં આવી રહી છે. હવે રાજ્ય સરકાર આગામી દિવસમાં શું કરશે તેનો પણ જવાબ છે. તે થોડીક વારમાં રજૂ કરશે. 61 પાનાનું જે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને પણ સરકારની ઝાટકણી કોર્ટે કાઢી છે અને હજી પણ સુનાવણી ચાલુ છે. દિવ્યા, ખાસ કરીને હાઈકોર્ટે એ પણ કહ્યું છે રાજ્ય સરકારને કે 900માં મળતું આ રેમડેસિવિર ઇન્જેક્શન અત્યારે હાલમાં પણ, કારણ કે 2 દિવસ પહેલા જયારે સુનાવણી થઈ ત્યારે પણ ટકોર કરવામાં આવી હતી કે જે આ પરિસ્થિતિ વણસી રહી છે તે પરિસ્થિતિને કંટ્રોલમાં લાવો અને 2 દિવસમાં અમને યોગ્ય જવાબ મળવો જોઈએ, પરંતુ પરિસ્થિતિ હજુ ઠેરની ઠેર જ છે. હાલમાં પણ 14,000 થી 15,000માં ઇન્જેક્શન મળી રહ્યા છે એ હાઈકોર્ટે પણ જોયું છે, ચીફ જસ્ટિસે પણ જોયું છે. આ ગડબડ કેમ થઈ? ખૂબ જ સૂચક પ્રશ્ન અત્યારે થઈ રહ્યા છે દિવ્યા. ચોક્કસથી અંકુર, ઇન્જેક્શનને લઈને જે વિવાદ વકર્યો છે, ઇન્જેક્શનની કાળાબજારી થઈ રહી છે તે બાબતને ગંભીરતાથી કોર્ટે પણ લીધી છે અને કાળાબજારી થઈ રહી છે તે કોર્ટે પણ માન્યું છે, જેના કારણે આજે 900ના ઇન્જેક્શન 1500માં વેચાઈ રહ્યા છે. આ કોની જવાબદારી છે? આવો વેધક સવાલ આજે સરકાર કોર્ટે પણ સરકારને પૂછ્યો છે, કારણ કે ઘણી બધા ન્યૂઝ ચેનલોમાં પણ અહેવાલો જે છે પ્રસ્તુત થયા હતા, સાથે સાથે તમામ જે સુઓમોટોમાં મીડિયાના અહેવાલોની પણ ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને ઇન્જેક્શનને લઈને સરકારનો ઉધડો પણ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે. ગુજરાત સરકાર કહે છે કે અમને તકલીફ પડી રહી છે ઇન્જેક્શન લઈને કંપની સુધી ઇન્જેક્શન પહોંચાડવા માટેની. તો પછી આ બ્લેક કાળાબજારી ઇન્જેક્શનની શા માટે થઈ રહી છે? લોકો 900ના ઇન્જેક્શન રૂપિયા 15,000માં વેચાઈ રહ્યા છે તો તેમની સામે પગલાં કેમ લેવામાં નથી આવતા અને જરૂરિયાતવાળા લોકોને પણ ઇન્જેક્શન હજી સુધી પહોંચતા નથી? તો આ બાબતની ગંભીરતા સરકારે કેમ નથી લીધી? આ તમામ સવાલો, વેધક સવાલો છે તે કોર્ટ દ્વારા અત્યારે સરકારને કરવામાં આવી રહ્યા છે. રેમડેસિવિર ઇન્જેક્શન તો અમૃત લઈ લીધું હોય તેમ લોકો બચી જતા હોય છે તે પ્રકારની વાત પણ હવે રહેતી થઈ છે અને આ જ પ્રકારના લોકોના આ લોકોની માનસિકતા છે તે સરકારે હવે ગંભીરતાથી લોકોનું ધ્યાન દોરવું પડશે. સાથે સાથે ઇન્જેક્શનને અમૃત બનાવી દીધું છે અને કોરોનાની સામે લડત માટે ઇન્જેક્શન ખૂબ મહત્વનું છે. લોકોની માનસિકતા આ સુધી હદ વટાવી ગઈ છે. રેમડેસિવિર ઇન્જેક્શન શરીરમાં થતી આડઅસરો વિશે પણ લોકોને જાગૃત કરવા એ સરકારની જવાબદારીમાં આવે છે.
છે કારણ કે બેદરકારીના લીધે જો લોકો ઇન્જેક્શન ભયભીત થઈને લઈ લેતા હોય છે અને પછી તેની આડઅસરો પણ સામે આવતી હોય છે એટલે ઇન્જેક્શન લેવાથી સારવારમાં કોઈ ફેર પડતો નથી કોરોનાની સ્થિતિ જે છે તે વકરતી જતા હોય છે અને ઇન્જેક્શન લીધા બાદ પણ તેની આડઅસર સામે આવતી હોય છે તો સરકારે લોકોને પણ આ બાબતથી જાગૃત કરાવવા પડશે એક તરફી કોર્ટે પણ આ મહત્વનું નિવેદન છે તે સરકારને આજે સૂચન સ્વરૂપે આપ્યું છે મહત્વનું છે કે ઇન્જેક્શનને લઈને લોકોને અમૃત સુધી અમૃત બનાવી દીધું છે આ પ્રકારની જે માનસિકતા જે લોકોની છે તે પણ દૂર કરવા માટેની સરકારે હવે જવાબદારી ઉઠાવવી પડશે આ જવાબ છે તે સરકારને તમામ જવાબદારીઓ હવે જનતાની છે તે નિભાવવી પડશે આ પ્રકારનું નિવેદન છે તે અત્યારે ચીફ જસ્ટિસે આપ્યું છે જી બિલકુલ એક વેધક સવાલ એ પણ ચીફ જસ્ટિસે કર્યો છે કે તબીબ જયારે ઇન્જેક્શન પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે દર્દીના સ્વજનોને ત્યારે તેની પાસે કોઈ વિકલ્પ બચે છે ખરો ખૂબ જ સૂચક અને સટીક સવાલ અત્યારે હાઈકોર્ટ કરી રહી છે ચોક્કસથી ઇન્જેક્શનની જ્યારે અછત સર્જાતી હોય છે અને અત્યારે કોવિડ પેશન્ટો જે ઘરે બેઠા પણ ઇન્જેક્શનો છે તે કાળાબજારી સ્વરૂપે બમણા ભાવે વસૂલ કરી રહ્યા છે બમણા ભાવે ઘરે લઈને ટ્રીટમેન્ટ પણ લઈ રહ્યા છે પરંતુ કેટલાક લોકોને આની આડઅસર હોય છે તે પણ સામે આવતી હોય છે અને લોકોના જીવ પણ જોખમાતા હોય છે આવા પણ ઘણા બધા કેસો છે તે સામે આવ્યા છે તેને લઈને કોર્ટે પણ આ બાબતને ગંભીરતાથી નોંધ લીધી છે અને આ પ્રકારની આડઅસરો થતી હોય છે ત્યારે સરકારે પણ જનતાનું ધ્યાન દોરવું જોઈએ લોકોએ ઇન્જેક્શનને અમૃત સમાન ગણીને ઇન્જેક્શન લેવાથી કોરોનાથી બચી જવાય એવી માનસિકતા ન રાખવી જોઈએ અને જનતા જાગૃતતા ઇન્જેક્શનને લઈને આવે તે પ્રકારનો સરકારે પ્રયત્ન કરવો જોઈએ આ બાબતનું ધ્યાન હવે સરકારે જનતા સુધી મૂકવું જોઈએ તે કોર્ટે આજે ભાર મૂક્યો છે જી બિલકુલ દિવ્યા ખાસ કરીને એજી કમલ ત્રિવેદી શું કહી રહ્યા છે જ્યારે હાઈકોર્ટ આટલા સવાલો પૂછી રહી છે અંકુર અત્યારે કોર્ટમાં મહત્વની સુનાવણી ચાલી રહી છે અત્યારે કોર્ટ દ્વારા તમામ જે એફિડેવિટ જે સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને કેટલાક વેધક સવાલો છે તે સરકાર સમક્ષ અત્યારે મૂકવામાં આવી રહ્યા છે સરકાર અને હાઈકોર્ટ બંને તરફ અત્યારે મહત્વની દલીલો છે તે ચાલી રહી છે 61 પાનામાં જે તમામ જે રજૂઆતો કરવામાં આવી છે કોવિડના હોસ્પિટલો વિકસાવવામાં આવશે બેડની વ્યવસ્થાઓ કરવામાં આવશે તમામ જે બેડની વ્યવસ્થાઓ જે અત્યાર સુધીમાં રાખવામાં આવી હતી તેનું હજી સુધી કેટલી વ્યવસ્થાઓ કરી છે સરકાર દ્વારા બે સપ્તાહનો સમય આપવામાં આવે છે ત્યારે હજી પણ કેટલા એક્શન પ્લાન સરકાર મૂકશે તે બાબતની અત્યારે રજૂઆત છે તે કમલ ત્રિવેદી એડવોકેટ જનરલ છે તે કરી રહ્યા છે સાથે જ કોર્ટ પણ ઘણા બધા વેધક સવાલો સાથે કોર્ટમાં પણ સરકારે હવે શું એક્શન લેવું જોઈએ લોકોમાં જાગૃતતા કેવી લાવવી જોઈએ તે પ્રકારની સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે પરંતુ કોર્ટે પણ એક તરફી મહત્વનું અંકુર સ્વીકાર્યું છે કે અત્યાર સુધીમાં એસઓપીનું કડકપણે રાજ્યમાં પાલન નથી થયું તેના કારણે આ કોરોના વિસ્ફોટ અહીંયા થયો છે જી બિલકુલ દિવ્યા ખાસ કરીને જે ઇન્જેક્શનને લઈને રેમડેસિવિર ઇન્જેક્શનને લઈને કાળાબજારી થઈ રહી છે તો તેને લઈને હાઈકોર્ટે ખૂબ જ સરસ રીતે એક અવલોકન કર્યું છે કે કાળાબજારીઓને ફાયદો થઈ રહ્યો છે જે વેપાર કરે છે આ ઇન્જેક્શનનો તે લોકોને ફાયદો થઈ રહ્યો છે તેને લઈને રાજ્ય સરકાર શું કહી રહી છે દિવ્યા રાજ્ય સરકાર દ્વારા જે ઇન્જેક્શન છે તે કાળાબજારીઓ કરવામાં આવી રહી છે તેની સામે એક્શન લેવામાં આવશે એફિડેવિટમાં પણ આ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આજે રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં જે જવાબ છે તે રજૂ કરવામાં આવ્યો કાળાબજારીઓને છોડવામાં નહીં આવે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે કોરોના કાળમાં લોકો પાસેથી બમણા પૈસા વસૂલીને ઇન્જેક્શનનો જે સપ્લાય કર્યો છે તેમને કડકમાં કડક સજા થાય તે પ્રકારનો પ્રયત્ન છે તે પણ કરવામાં આવશે આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે પરંતુ સરકારના જે નિવેદનથી કોર્ટે આ બાબતને ગંભીરતાથી નોંધ પણ લીધી છે અને કોર્ટે પણ આ બાબતની ટકોર પણ કરી છે કે કાળાબજારીઓને રોકવા માટે ઇન્જેક્શન સસ્તા દરે દરેક હોસ્પિટલમાં સરળતાથી મળી રહે તે પ્રકારનું આયોજન કરવું જોઈએ સસ્તા દરે તમામ કંપનીઓ આપવું જોઈએ આ પ્રકારનો પ્રયત્ન સરકારે કરવો જોઈએ કારણ કે સસ્તા દરે લોકોને ઇન્જેક્શન મળતા નથી અને લોકોની જે લાંબી કતારો ઇન્જેક્શન લેવા માટે જે થતી હોય છે જરૂરિયાતવાળા વ્યક્તિઓની સાથે લોકો ભયભીત થઈને અમૃત સમાન ઇન્જેક્શનને ગણીને ઇન્જેક્શન લેવા માટે જે પડાપડી કરતા હોય છે તો સરકારે લોકોના જાગૃતતાની સાથે સાથે ઇન્જેક્શન લેવું જોઈએ તે બાબતની પણ નોંધ લેવી જોઈએ અને તમામ ઇન્જેક્શન જે જરૂરિયાતવાળા વ્યક્તિઓને મળી રહે છે તે જ બાબતે તેવા જ લોકો ઇન્જેક્શન લેવા જાય આ પ્રકારના નિવેદનો સાથે અત્યારે કોર્ટે પણ રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે મહત્વનું છે કે અત્યારે કોરોનાનું જે મહામારી ચાલી રહી છે કોરોના સુનામીનો વિસ્ફોટ થયો છે રાજ્યમાં સતત કોરોનાનો રેકોર્ડ બ્રેક કેસો અત્યારે નોંધાઈ રહ્યા છે આ બાબતની નોંધ કોર્ટે પણ લીધી છે અને કોર્ટ
કોર્ટે આ બાબતની નોંધને ગંભીરતાથી લેતાની સાથે જ સુઓમોટો દાખલ કરી હતી. રાજ્ય સરકારની જાટકણી બાદ રાજ્ય સરકારે જે એફિડેવિટ રજૂ કર્યું તેમાં પણ કોઈપણ પ્રકારનો મહત્વનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. કોર્ટે અત્યારે હાલ આ જ બાબતને લઈને ધ્યાન દોર્યું છે અને તમામ બાબતોનું અત્યારે કોર્ટ છે તે તમામ જે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે તેનો અભ્યાસ પણ કરી રહ્યું છે અને સરકારને કેટલાક વિધક સવાલો પણ કરી રહ્યા છે. જી બિલકુલ, ખાસ કરીને ગત સુનાવણીમાં જે રીતે હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી હતી, ખાસ કરીને જે ચીફ જસ્ટિસ છે એમનું એક સરસ એક નિવેદન તેમણે સુનાવણી દરમિયાન આપ્યું હતું કે મારે નાનામાં નાના માણસને પણ સુવિધા મળી રહે, નાનામાં નાના વ્યક્તિનો પણ ઇલાજ થાય તેવી વ્યવસ્થા રાજ્ય સરકાર ઉપલબ્ધ કરાવે. પરંતુ હજુ આ બે દિવસનો સમયગાળો આપ્યો, કોઈ નક્કર પરિણામ હાઈકોર્ટને જોઈએ છે પણ હજુ એ નક્કર પરિણામ નથી આવ્યું, એ હાઈકોર્ટે પણ જોયું છે અને માટે જ કદાચ સરકારની અત્યારે જાટકણી કાઢવામાં આવી રહી છે. ચોક્કસથી કહી શકાય એ પ્રકારે કે રાજ્ય કોર્ટ દ્વારા ગત સુનાવણીમાં જે રાજ્ય સરકાર એક્શન લેશે અને કડકપણે લેશે આ પ્રકારનું નિવેદન પણ કરવામાં આવ્યું હતું અને જનતાની સેવા સરકાર સરળતાથી અને તાત્કાલિક ધોરણે કરે, આરટીપીસીઆર રિપોર્ટ છે તે તમામ લોકોને ઝડપી મળી રહે, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા પણ તેને ઉપલબ્ધ કરવામાં આવે, લોકોના વીવીઆઈપી લોકો હોય છે તેમના ગણતરીના કલાકોમાં જ રિપોર્ટ મળી જતા હોય છે, જ્યારે સામાન્ય જનતાના બે બે ત્રણ ત્રણ દિવસ સુધી રિપોર્ટ મળતા નથી. તે દરમિયાન વ્યક્તિ કેટલી જગ્યાએ ફરી જતો હોય છે અને સુપર સ્પ્રેડર પણ બનવાની શક્યતા વધતી હોય છે, સાથે સાથે કોવિડ કેસોમાં પણ આ પ્રકારે ક્યાંક વધારો થતો હશે તે બાબતની સરકારે પણ નોંધ લેવી જોઈએ. ત્યારે સરકારના આ નિવેદનની સાથે સાથે અત્યારે સરકારે જે તમામ એક્શન લેવા જોઈએ તે જરૂરિયાત પ્રમાણના એક્શન હવે લીધા નથી, જેના કારણે આજે વહેલી સવારથી જ્યારે કોર્ટમાં સુનાવણી શરૂ થઈ અને સરકારનું જે એફિડેવિટ જે રજૂ કરવામાં આવ્યું અને એફિડેવિટ બાદ અત્યારે કોર્ટે જે તમામ લોકોનો ઉધડો લેવાનું શરૂ કરી દીધું છે. સરકાર હજી શું કરવા માંગી રહી છે તેનો એક્શન પ્લાન આપવામાં આવે આ બાબત છે તે કોર્ટ અત્યારે કહી રહી છે, કારણ કે જે રીતે 61 પાનાનું એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે તે બાબતને હવે કોર્ટે એફિડેવિટને પણ અવગણ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સરકાર દ્વારા જે રજૂઆતો છે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન હતી તે પ્રકારનું તમામ જે અનુકરણ છે તેનું પાલન છે તે કેમ હજી સુધી કરવામાં નથી આવ્યું, લોકડાઉન કે કર્ફ્યુનો પણ એફિડેવિટમાં ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, આ બાબતને નોંધ પણ કોર્ટે લીધી હતી અને જરૂરિયાત લાગે તો લોકડાઉન કે કર્ફ્યુનું ભૂતકાળમાં પણ જ્યારે હિયરિંગ થયું ત્યારે પણ કહેવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી સરકાર છે આ બાબતને લઈને ધ્યાન દોરવા નથી માંગતી કે પછી એફિડેવિટમાં પણ ઉલ્લેખ કર્યો નથી, એટલે કે હજી પણ સરકાર શું કરશે એને લઈને કોર્ટ ઘણા વેધક સવાલો છે તે કોર્ટમાં અત્યારે ચીફ જસ્ટિસ છે તે સરકારને અત્યારે પૂછી રહ્યા છે. ઇન્જેક્શનની કાળાબજારી રોકવા અને કડક કાયદો બનાવવા માટેની જે વાત છે, ઇન્જેક્શનની કાળાબજારી રોકવા માટે સરકાર શું કરી રહી છે તે બાબતનો એફિડેવિટમાં પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, જેને લઈને કોર્ટે ગંભીર નારાજગી વ્યક્ત કરી છે. કેન્દ્ર સરકારની એસઓપીનું જો પાલન કર્યું હોત તો કદાચ આ અમદાવાદ શહેરમાં રાજ્યમાં જે કોરોનાની સ્થિતિ વિસ્ફોટક બની છે તે ન બની હોત, આ બાબત કોર્ટે પણ આજે ગંભીરતાથી કીધી છે અને કોર્ટે પણ આ બાબતને લઈને દુઃખ વ્યક્ત પણ કર્યું છે. સરકારની કામગીરીથી કોર્ટ નારાજ છે તે જરૂર જોવા મળી રહ્યું છે. જી બિલકુલ દિવ્યા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ચીફ જસ્ટિસ અત્યારે નાનામાં નાની બાબતને પણ પોતે જાતે જોઈ રહ્યા છે અને સરકારને વેધક પ્રશ્નો પૂછી રહ્યા છે. કોરોના પર સુઓમોટોની જાહેર હિતની અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ગઈ છે ત્યારે કોરોનાના ટેસ્ટિંગને લઈને હાઈકોર્ટની સરકારને ટકોર. શું આણંદમાં આરટીપીસીઆર ટેસ્ટિંગ લેબોરેટરી છે? કયા કયા સેન્ટરમાં આરટીપીસીઆર ટેસ્ટ માટેની લેબોરેટરી છે? સવાલો પૂછી રહી છે હાઈકોર્ટ. આણંદમાં ટ્રુ નેટ ટેસ્ટ થાય છે, એજી સામે જવાબ આપી રહ્યા છે કમલ ત્રિવેદી. ટ્રુ નેટ ટેસ્ટ મુખ્યત્વે ટીબી માટે કરવામાં આવે છે. તો હાઈકોર્ટ નાનામાં નાની બાબતને પણ જોઈ રહી છે અને સરકારની જ્યાં ભૂલ થઈ રહી છે તે ભૂલને સામે બતાવી રહી છે. તો કોરોના પર સુઓમોટોની જાહેરહિતની અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ગઈ છે ત્યારે સરકારે પણ કોર્ટના સૂચનોનું પાલન નથી કર્યું. હાઈકોર્ટનું આ મહત્વનું અવલોકન, કારણ કે 15 માર્ચ પછી કેમ કેસ વધી રહ્યા છે, વેધક સવાલો અત્યારે ગુજરાત હાઈકોર્ટ કરી રહી છે સરકારને. ચીફ જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ ભાર્ગવ કારિયાની ખંડપીઠ સમક્ષ આ સુનાવણી શરૂ થઈ ગઈ છે. ઝીણામાં ઝીણી બાબતને અત્યારે હાઈકોર્ટ વણી રહી છે અને રાજ્ય સરકારની કડક શબ્દોમાં જાટકણી કાઢી રહી છે. નાનામાં નાના વ્યક્તિનું પણ હાઈકોર્ટ વિચારી રહી છે એ રીતનું હાઈકોર્ટનું અત્યારે અવલોકન આવી રહ્યું છે. સાથે જ એક મહત્વનું નિવેદન હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસે એ પણ કર્યું કે
હોસ્પિટલની બહાર લાંબી લાંબી કતારો 108ની શા માટે જોવા મળી રહી છે. બે દિવસ પહેલા જ્યારે કહેવામાં આવ્યું હતું કે આટલી મોટી કતારો શા માટે લાગવામાં આવી રહી છે, શું બેડ નથી મળી રહ્યા, તો સામી એજીએ જવાબ આપ્યો હતો કે અમે બે દિવસમાં એક સારી એવી વ્યવસ્થા ઊભી કરીશું. તો ફરીથી એ જ સવાલ કરવામાં આવી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા દિવ્યા ચૌહાણ ફોનલાઈન પર. દિવ્યા, જસ્ટિસ ચીફ જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ ભાર્ગવ કારિયાની ખંડપીઠ સમક્ષ અત્યારે સુનાવણી ચાલી રહી છે, કોઈ શું અપડેટ મળી રહ્યા છે? દિવ્યા, અંકુર, રાજ્યમાં કથળાયેલી સ્થિતિ અને કોરોનાની વિકટ સમસ્યાને લઈને સુઓ મોટો દાખલ કરવામાં આવી છે. તેને લઈને હાઈકોર્ટમાં આજે ઓનલાઈન અર્જન્ટ ચાર્જમાં સુનાવણી ચાલી રહી છે. સરકારના એફિડેવિટ ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે. એક એક પેજ ઉપર તમામ મુદ્દાઓનું વાંચન કરીને સરકારની ઝાટકણી છે તે કાઢવામાં આવી રહી છે. અગાઉ મેં જે રીતે કીધું કે સરકારના એફિડેવિટથી કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. રાજ્યમાં કોરોના વકર્યો છે, તેની પાછળ સરકાર જવાબદાર છે. એસઓપીનું કડક રીતે પાલન નથી કરાવ્યું. આ બાબતે સરકારે પણ આ બાબતનો સ્વીકાર કર્યો છે. સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં પણ કોરોનાના કેસો છે તે સતત વધ્યા છે. ત્યારે આણંદ વિસ્તારમાં પણ કોરોના ટેસ્ટ થાય છે કે નહીં, તમામ લોકોને કોરોના ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે કેવી રીતે ગ્રામ્ય વિસ્તારમાં કરવામાં આવી રહી છે તે તમામ બાબતોનો ઉલ્લેખ છે કરવો જોઈએ. સાથે સાથે કેવા પ્રકારની ગ્રામ્ય વિસ્તારમાં પણ કોરોના ટેસ્ટિંગ પર ભાર મૂકવામાં આવ્યો છે તે બાબતની પણ રજૂઆત છે તે કરવી જોઈએ. સરકારને હાઈકોર્ટે ઘણા વેધક સવાલો પણ પૂછ્યા છે. સાથે સાથે જ આરટીપીસીઆરની કેટલા વિસ્તારમાં વ્યવસ્થા કરવામાં આવી, ત્યારે સરકાર દ્વારા જવાબ રજૂ કરવામાં આવ્યો છે કે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર અમે ડ્રાઈવ થ્રુ ટેસ્ટિંગ બુથ છે તે શરૂ કરવામાં આવ્યું છે. સાથે સામાન્ય માણસને કઈ રીતે સુવિધા મળી રહે તેમાં રસ કોઈને નથી હોતો, પરંતુ તમામ લોકોને આ કોરોના ટેસ્ટની તમામ જરૂરિયાતો છે તે મળવી જોઈએ, તમામ જે વ્યવસ્થાઓ છે તેનો લાભ મળવો જોઈએ. આ પ્રકારનું સરકારને નિવેદન છે, આપ્યું છે કોર્ટે. મહત્વની ઝાટકણી પણ કાઢી છે કે તમામ લોકોની જનતા છે તે વીવીઆઈપી નહીં પરંતુ છેવાડાના માનવીને પણ આનો લાભ મળવો જોઈએ. લોકો હેરાન ન થવા જોઈએ, જેની જવાબદારી છે તે સરકારની છે. આ બાબત કોર્ટે આજે ભાર મૂક્યો છે. ચીફ જસ્ટિસ વિક્રમનાથે કહ્યું છે કે હું રસ્તામાંથી આવતો હતો, ત્યાં મંદિર પાસે ડોમ હતા. ચીફ જસ્ટિસે પૂછ્યું છે કે ડોમ પર આરટીપીસીઆર થાય છે કે કેમ, ડોમ ઉપર આરટીપીસીઆર નથી થતા તે બાબતનું હવે કોર્ટે પણ ધ્યાન લીધું છે. અને એડવોકેટ જનરલે કહ્યું છે કે એન્ટીજન ટેસ્ટ માટેના જે ડોમ છે તે શહેરમાં અલગ અલગ કરવામાં આવ્યા છે. આરટીપીસીઆર ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર છે તે કરવામાં આવેલી જોવા મળી રહી છે. ત્યારે સોગંદનામામાં જે ખામીઓ છે તે પણ અત્યારે કોર્ટ કાઢી રહ્યું છે અને રાજ્ય સરકારની ઝાટકણી કરી રહ્યું છે. ગુજરાતમાં દરેક જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટની કેટલી લેબોરેટરી છે તેનો વેધક સવાલ આજે સરકારને કોર્ટે પૂછ્યો છે. ત્યારે કમલ ત્રિવેદીએ કહ્યું છે કે ડાંગ જિલ્લા બાદ કરતા તમામ જગ્યાએ આરટીપીસીઆરની લેબોરેટરી હોવાનું સરકારે પોતાનો રૂલો બચાવ કર્યો છે. ગુજરાતમાં 1.5 કરોડથી વધુ ટેસ્ટ અત્યારે છે તે ચાલી રહ્યા છે. આરટીપીસીઆર ઉપર પણ ભાર મૂકવામાં આવી છે તેવું સરકારે આ બાબતનો બચાવ કરતા કહ્યું છે. ગુજરાતમાં 1.3% જેટલો નીચો દર કોરોના પોઝિટિવનો રેટ છે તેમાં હવે ઘટી રહ્યો છે. અમે ફરીથી સરકારને સરકાર અત્યારે તમામ જે જવાબદારીઓ છે પોતાની નિભાવવામાં કટિબદ્ધ જોવા મળી રહી છે. ગુજરાતમાં તમામ આરટીપીસીઆર લેબ કેટલા જિલ્લામાં છે તે સવાલ આપ તે સવાલનો જવાબ આપો. આ વેધક સવાલ સરકારને કોર્ટે જ્યારે પૂછ્યો ત્યારે સરકારે પણ કહ્યું છે કે આણંદથી લઈને તમામ જિલ્લાઓમાં આરટીપીસીઆર ટેસ્ટિંગની વ્યવસ્થાઓ છે જ, અને સાથે સાથે નહીં હોય તો પણ ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. હવે તમામ પ્રક્રિયાઓ હશે, જ્યાં કોઈ લક્ષણો હશે કે ન હોય તો પણ કોરોના ટેસ્ટ તમે કરાવી શકો છો. પહેલા એવું હતું કે જ્યાં લક્ષણ હોય તો જ કોરોના ટેસ્ટિંગ કરવામાં આવતા હતા, પરંતુ હવે કોરોના ટેસ્ટ દરેક વ્યક્તિ કરાવી શકે આ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. આવો જવાબ આજે રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં આપવામાં આવ્યો છે. કોરોના ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે ઝડપી બની છે તેવો બચાવ આજે સરકારે પોતાના એફિડેવિટમાં કર્યો છે. સાથે જ કોર્ટમાં પણ આ પ્રકારનો જવાબ છે જે આપ્યો છે. જી અંકુર, બિલકુલ દિવ્યા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. ગત રોજ હાઈકોર્ટમાં સરકારે સોગંદનામું રજૂ કર્યું હતું. તો હાઈકોર્ટ દ્વારા સામાન્ય જનતાની એક એક બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો, સાથે સરકારની ઝાટકણી પણ કાઢવામાં આવી. 12 એપ્રિલના આંકડા મુજબ 53% બેડ ફૂલ થઈ ગયા છે. ઈજી દ્વારા આ જવાબ રજૂ કરવામાં આવ્યો. એવું પણ સાંભળવા મળ્યું છે કે અનેક દર્દીઓને દાખલ નથી કરવામાં આવતા. હાઈકોર્ટે આ સૂચન કર્યું છે. તો ખાનગી હોસ્પિટલમાં લોકો પોતાની પસંદગી ચોક્કસ હોસ્પિટલ ઉપર ઉતારે છે તેવો જવાબ પણ સરકાર તરફથી રજૂ કરવામાં આવ્યો.
જ્યારે આખા ગુજરાતની ચિંતા છે, અમને માત્ર અમદાવાદની ચિંતા નથી તેવું હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું. ગુજરાતના આંતરિયાળ વિસ્તારમાં પણ ટેસ્ટિંગની સુવિધા છે કે નથી તેને લઈને પણ હાઈકોર્ટે સવાલો કર્યા છે. તો સરકાર તરફથી જવાબ રજૂ કરવામાં આવ્યો છે. સરકાર તરફથી થતા તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે, સાથે બેડની સંખ્યા પણ ધીમે ધીમે વધારવામાં આવી રહી છે. તો ચાર મહાનગરોએ લગભગ 482 મેટ્રિક ટનનું ઉત્પાદન કર્યું. અમે રાજ્ય બહારથી પણ ઓક્સિજન મળે તે માટે વ્યવસ્થા કરીશું. સરકાર તરફથી એડવોકેટ જનરલ દ્વારા જવાબ રજૂ કરવામાં આવ્યો. તો સામાન્ય જનતાના એક એક પ્રશ્નોને હાઈકોર્ટે સરકાર સમક્ષ મૂક્યા. શું અમદાવાદ જેવી સ્થિતિ સમગ્ર ગુજરાતમાં છે કે નહીં? જે રીતે અમદાવાદમાં ટેસ્ટિંગ કરવામાં આવે છે, રીતે ગુજરાતમાં જિલ્લાઓમાં તાલુકા સેન્ટર ઉપર ટેસ્ટિંગ થાય છે કે નહીં, સાથે મોટા મોટા ટાઉનની અંદર લેબોરેટરી છે કે નહીં, તે અંગે પણ હાઈકોર્ટે સરકારને સવાલ કર્યા છે. તો ઓક્સિજનની અછતને લઈને પણ હાઈકોર્ટે સરકાર સમક્ષ કહ્યું કે અમને એવી પણ માહિતી મળી છે કે ઓક્સિજનની અછત છે અને સાથે લોકોને એડમિટ પણ કરવામાં નથી આવી રહ્યા. તો રેમડેસિવિરને લઈને પણ હાઈકોર્ટે કેટલાક મુદ્દા ઉઠાવ્યા. હોમ કોરોના પેકેજમાં રેમડેસિવિર આપવામાં આવે છે તેવું એડવોકેટ જનરલે કહ્યું, જ્યારે હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું હતું, સૂચન કરવામાં આવ્યું સરકારને કે તબીબો દ્વારા રેમડેસિવિર લખી આપવામાં આવે છે, જેનાથી તબીબોને પણ ફાયદો થાય છે. તો ઓક્સિજનના અભાવે લોકોને તકલીફ ન પડે તે માટે પણ સરકાર પ્રયત્નશીલ છે. આ જવાબ રજૂ કરવામાં આવ્યો છે. સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે ફોન લાઈન પર છે. દિવ્યા, સામાન્ય જનતાના જે તમામ પ્રશ્નો છે, જે તમામ મૂંઝવણો છે, એ હાઈકોર્ટ દ્વારા ધ્યાન ઉપર લેવામાં આવી અને સામે એડવોકેટ જનરલને પૂછવામાં પણ આવ્યા અનેક સવાલો? મહત્વપૂર્ણ સુનાવણી છે તે અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહી છે. કોરોના વિસ્ફોટ થયો છે તેને લઈને હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ કરવામાં આવી હતી અને રાજ્ય સરકાર દ્વારા શું કામગીરી કરવામાં આવી અને આગામી દિવસમાં શું કામગીરી કરવામાં આવશે કોરોનાને ડામવા માટે તેનો જવાબ કોર્ટે માંગ્યો હતો અને જવાબ રૂપે આજે કોર્ટમાં એફિડેવિટ છે જે રાજ્ય સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું. પરંતુ રાજ્ય સરકારના એફિડેવિટ સામે કોર્ટે નારાજગી પણ વ્યક્ત કરી છે અને દરેક જનતાનો જે સવાલ હોવો જોઈએ તે સવાલ આજે સરકારની સામે, જનતાની સામે, સરકાર જે સરકાર કેટલી કટિબંધ છે તેના અલગ અલગ સવાલો જે જનતાને થતા હતા તે તમામ સવાલો આજે કોર્ટ છે તે સરકારને કરી રહી છે અને સરકાર કામગીરી કરી છે. ઓક્સિજનની ખોટ પડી છે ત્યારે સરકાર કેવી કામગીરી કરશે તેનો પણ સવાલ આજે કોર્ટમાં સરકારને પૂછવામાં આવશે. સાથે ઇન્જેક્શનની કાળાબજારી જે થઈ રહી છે, ઇન્જેક્શન માટે લોકોની લાંબી કતારો શા માટે લાગી રહી છે તેવા અનેક સવાલો કોર્ટમાં આવી રહી છે. સાથે સાથે એફિડેવિટમાં પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યા હતા તેમાં કોર્ટે નારાજગી વ્યક્ત કરતા પણ સ્પષ્ટતા કેમ કરવામાં નથી આવી. સાથે સાથે ઇન્જેક્શનનું કાળાબજારીને લઈને એક્શન તો લેવામાં આવે છે પરંતુ આ કાળાબજારી રોકવા માટે સરકાર શું કરશે એનો જવાબ આજે સરકાર પાસે નથી ત્યારે કોર્ટે પણ ઘણા બધા આવા વેધક સવાલો અત્યારે પૂછ્યા છે. સાથે જ ઓક્સિજનની જે ખોટ પડી રહી છે તો રાજ્ય સરકાર દ્વારા એફિડેવિટમાં 17 એપ્રિલ સુધીમાં ઓક્સિજનની પૂરતું પ્રમાણ છે તે લોકો સુધી પહોંચશે આ પ્રકારનું સૂચના આ પ્રકારનું બાહેધરી છે તે કોર્ટમાં એફિડેવિટ સ્વરૂપે આપવામાં આવી છે. ત્યારે કોર્ટે પણ આજે ઘણા વેધક સવાલો કર્યા છે કે થોડા સમય પહેલા ગુજરાતમાં માત્ર 50 મેટ્રિક ટન જ ઓક્સિજનની જરૂરિયાત હતી જ્યારે રાજ્ય સરકારે હવે 750 મેટ્રિક ટન ઓક્સિજનનો જથ્થો જોઈએ છે તો 80% ઓક્સિજન ઉદ્યોગોમાં ઉત્પન્ન કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે આગામી 17 એપ્રિલ સુધીમાં ચાર મહાનગરોમાં જે ઓક્સિજનનું પ્રમાણ ઘટ્યું છે તેનું ઓક્સિજન પૂરતું પ્રમાણ મળી રહે તે પ્રકારનું પ્રયત્ન છે તે રાજ્ય સરકાર કરી રહી છે. આ પ્રકારનો જવાબ આજે ઓક્સિજનને લઈને રાજ્ય સરકારે કોર્ટમાં આપ્યો છે. ઓક્સિજનની ખોટ હવે દર્દીઓને નહીં પડે આ પ્રકારની બાંયધરી આજે રાજ્ય સરકારે કોર્ટમાં આપી છે. જયેશ. દિવ્યા, સરકાર તરફથી રજૂ કરવામાં આવતા આંકડાઓને લઈને પણ હાઈકોર્ટે શંકા વ્યક્ત કરી છે, સાથે જે બેડ ઉભા કરવામાં આવ્યા છે એને લઈને પણ તમામ માહિતી હાઈકોર્ટ દ્વારા મંગાવવામાં આવી છે. હા જયેશ, ચોક્કસથી અત્યારે જે સુનાવણી ચાલી રહી છે ઓનલાઈન મારફતે હિયરિંગ પણ ચાલી રહ્યું છે ત્યારે હું તમને જણાવી દઉં
કે અત્યાર સુધીમાં જે દર્દીઓ કેટલા પોઝિટિવ થઈ રહ્યા છે, વીવીઆઈપી લોકોના જે કોરોના રિપોર્ટ છે તે તાત્કાલિક ધોરણે ગણતરીના કલાકોમાં મળે છે, જ્યારે સામાન્ય જનતાના રિપોર્ટ છે તે 2 થી 3 દિવસ જવા રિપોર્ટ આવતા આવતા વિલંબ થાય છે. તો આ પ્રકારે વિલંબ થતાની સામે કેસોમાં પણ કેસોની જે આંકડાકીય માહિતીઓ આવતી હોય છે તેમાં પણ શું કેટલી માહિતી સાચી છે કે ખોટી, આ પ્રકારનો સવાલ આજે કોર્ટે પણ સરકારને પૂછ્યો છે. કે સાથે સાથે મૃત્યુ આંક છે, સ્મશાન ગૃહોની જે લાંબી કતારો જે એક તરફ જોવા મળતી હોય છે, દર્દીઓનો હોસ્પિટલોમાં જે ભરાવો થઈ રહ્યો છે, તો અત્યાર સુધીમાં 1200 બેડ જે ફૂલ થઈ છે કે નહીં તેના અંગે પણ સ્પષ્ટતા કરવા કહ્યું છે. સાથે જે વ્યવસ્થાઓની બાહેધરી તો આપવામાં આવી છે પરંતુ તેનો અમલ અને લોકો સુધી સેવાઓ ક્યાં સુધી પહોંચતી થશે, જો સેવાઓ લોકોને મળતી હોત તો હોસ્પિટલની બહાર લાંબી કતારો ન જોવા મળતી હોત. આજે કોર્ટે પણ સ્વીકાર્યું છે કે જે સરકાર દ્વારા કહેવામાં તો આવી રહ્યું છે પરંતુ તેનું અમલીકરણ છે તે ક્યારે થાય છે, આવા ઘણા સવાલો જે જનતાએ જનતાને જે થતા હશે તે આજે કોર્ટ જનતાની પ્રશ્ન આખી પ્રશ્નોની પ્રશ્નો તમામ કોર્ટના જનતાના સવાલો આજે કોર્ટ જે છે તે સરકારને કરી રહી છે અને સરકાર અત્યારે કોર્ટમાં પોતાની જે કામગીરી છે તેનો જવાબ છે તે બચાવ સ્વરૂપે અત્યારે આપી રહી છે. સાથે જ જે તમામ અન્ય હોસ્પિટલો છે, અલગ અલગ જે વોર્ડ ઉભા કરવામાં આવ્યા છે ત્યાં પણ દર્દીઓને રહેવા માટેની રહીને તમામ સારવારની વ્યવસ્થા છે તે કરવા માટેની પણ તત્પરતા કોર્ટમાં આજે સરકારે બતાવી છે. સાથે જે અલગ અલગ હોસ્પિટલો છે ત્યાં ખાનગી હોસ્પિટલો ફાળવવામાં આવ્યા છે ત્યાં પણ કોર્પોરેશન દ્વારા અંદાજિત ટકાવારી દ્વારા તેમનું જે ચાર્જ હશે તે કોર્પોરેશન ચૂકવશે, આવી પણ એફિડેવિટમાં બાહેધરી આપવામાં આવી છે. પરંતુ હજી કેટલીક લાઈનો છે. આખી સુઓમોટોમાં જે મીડિયાના અહેવાલો જે દાખલ કરવામાં આવ્યા છે કોર્ટે મીડિયાના અહેવાલોની પણ ગંભીરતાથી નોંધ લીધી હતી અને મીડિયાના અહેવાલોને ગત સુનાવણીમાં સરકારે નકાર્યા હતા ત્યારે કોર્ટે પણ મીડિયાના વખાણ કરતા કહ્યું હતું કે જો આ પ્રકાર જો તથ્ય હશે તો જ મીડિયાના અહેવાલો બતાવતા હશે, એટલે કે મીડિયા ખોટું બતાવી રહી છે, આ પ્રકારનું નિવેદન સરકારે ન આપવું જોઈએ. સરકારે લૂલો બચાવ કરતા મીડિયાના અહેવાલોને નકાર્યા હતા પરંતુ મીડિયાના અહેવાલો સાચા હોવાનું કોર્ટે પણ માન્યું હતું અને સુઓમોટોમાં મીડિયાના અહેવાલોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક તરફ સ્મશાન ગૃહોની આ હોસ્પિટલો ફૂલ થઈ રહ્યા છે તે તમામ બાબતો સામે આવી રહી છે, ત્યારે સરકાર જે બચાવ કરી રહી છે ત્યારે સરકારે હવે કેવા એક્શન લેવા જોઈએ, કેટલા હોસ્પિટલોમાં બેડ વધારવાની જરૂરિયાત છે તે બાબતનો સરકાર અત્યારે જવાબ રજૂ કરી રહી છે. જયેશ, બિલકુલ દિવ્યા, તમામ અપડેટ માટે આપનો આભાર.